जय जिनेन्द्र। जीतू छेड़ा ब्लॉग चैनल पर आप सौनु स्वागत छे। भक्तामर स्त्रोत्रना 37 श्लोक आगळ आपणा थई गया। आजे आपणे वात करीशुं 38मा श्लोकनी। 38मा श्लोकनो जाप करवाथी हाथीनो भय दूर थाय छे। तो चालो शुरू करिए। तभ्रमद्भ्रमरनाद विवृद्ध कोपम ऐरावता भमिभमुद्रतमापतन्तं दृष्ट्वा भयं भवति नो भवदाश्रितानां। हवे आ श्लोकना एक एक शब्दनो गुजरातीमां शब्दार्थ। च्योतत एटले झरता, मद એટલે મદથી, આ વીલ એટલે મલિન થયેલ, વીલોલ એટલે ડોલતો અથવા ચંચળ, કપોલ મૂલ એટલે ગંડ સ્થળ ઉપર, મત્ત એટલે ઉન્મદ બનીને, ભ્રમદ એટલે ભમી રહેલ, ભ્રમર એટલે ભમરાનો, નાદ એટલે અવાજથી, વિવૃદ્ધ એટલે વધી રહ્યો છે, કોપમ એટલે કોપ જેનો, ઐરાવત એટલે ઐરાવત, આ ભમ એટલે જેવા, ઈ ભમ એટલે હાથીને, ઉદ્યતમ એટલે ઉદ્દંડ, આપતંતમ એટલે સામે આવતા, દ્રષ્ટવા એટલે જોઈને, ભયમ એટલે ભય, ભવતી એટલે થતો, નો એટલે નથી, ભવત એટલે આપનો, આશ્રિતાનામ એટલે આશ્રય લેનારને। હવે આ શ્લોકનો અન્વય। અન્વય એટલે કોઈપણ પદ્યનું ગદ્યમાં રૂપાંતર। ભવદા શ્રિતાનામ સ્ત્યોતન્મદા વિલ વિલોલ કપોલ મૂલ મત્ત ભ્રમરનાદ વિવૃદ્ધ કોપમ ઐરાવતા ભમ આપતંતમ ઉદ્યતમ ઇભમ દ્રષ્ટ્વા ભયમ નો ભવતી। આચાર્યશ્રીએ ભગવાન ઋષભદેવના અતિશયની ચર્ચાને સમાપ્ત કરીને નવો વળાંક આપ્યો। હે ભગવાન, આપની સ્તુતિ કરનાર વ્યક્તિ નિર્ભય બને છે, તેને કોઈ પણ જાતનો ભય લાગતો નથી, ગમે તેવી ભયંકર વિપત્તિ આવે તો પણ તેના મનના પરિણામો જરાય અસ્થિર ન બને, મદોન્મદ હાથીનો કોપ પણ પ્રભુના નામ સ્મરણથી શાંત થઈ જાય। એક યુગમાં હાથી ભયનું કારણ બનતો, વર્તમાન પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, છતાં વિંધ્યાચળ પર્વત, આસામ, કર્ણાટક અને બિહારમાં હજારીબાગના જંગલોમાં મદોન્મત ગાંડા હાથીઓ અત્યારે પણ રહે છે, તેને વશ કરવા મુશ્કેલ છે। પ્રાચીન સમયમાં રાજાઓની રાજશાળામાં અત્યંત શક્તિશાળી હાથીઓ રહેતા, નગરની રક્ષા હાથીઓ વડે થતી એવું વર્ણન શાસ્ત્રમાં અનેક સ્થળે જોવા મળે છે। પહેલાંના જમાનામાં કિલ્લાઓ અને નગરની ચારે તરફ કોટ રાખતા, તેના દરવાજા મજબૂત લોખંડના ખિલ્લાયુક્ત બનાવવામાં આવતા, જેથી દુશ્મનો એ દરવાજા તોડી ન શકે। એવા લોખંડી દરવાજાઓ તોડવાનું કામ હાથી સિવાય બીજા કોઈ ન કરી શકે। મદોન્મત હાથીઓ ધક્કા મારી મારીને એવા મજબૂત દરવાજાઓને પણ તોડી નાખતા અને શત્રુઓને છિન્ન ભિન્ન કરી દેતા। એ યુગમાં ચાર પ્રકારની સેના હતી: ગજ સેના, અશ્વ સેના, રથ સેના અને પાયકદળ સેના। તેમાં ગજ સેના સૌથી શક્તિશાળી ગણવામાં આવતી। આ શ્લોકમાં આચાર્યશ્રીએ કહ્યું, હે પ્રભુ, આપની સ્તુતિ કરનાર સામાન્ય હાથીના ભયથી મુક્ત બની શકે છે, એટલું જ નહીં પણ ઐરાવત હાથીના ભયથી પણ મુક્ત બની શકે છે। હાથીના ભયની સાથે માનવનો મદરૂપી હાથી પણ નષ્ટ થાય છે। મદ જાય તો કર્મના કદ ઓછા થાય, મદ માનવને નરકની ખીણમાં ધકેલી દે। બાહુબલીજીએ મદનું મર્દન કર્યું એટલે મહાન બની ગયા, અરે કેવળ જ્ઞાન અને કેવળ દર્શનના ધારક બની ગયા। 38મા શ્લોકનું ભાવપૂર્વક મનન ચિંતન કરશો તો અવશ્ય લાભ થશે। આચાર્યશ્રી ભક્તિમાં ભાવ વિભોર બન્યા કે તરત જ 38મું તાળું પણ ટપ દઈને તૂટી ગયું। આજે અહીં આપણો આ શ્લોક પૂરો થયો।
ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, વિડીયો પહેલીવાર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય જીનેન્દ્ર.